ब्रह्मचारी काली पाड़े ऊपर दी अतिशाली सुरलाय चौदह लखन करी नारी पाड़ी अतिशोभे गोरे गोरी हरि जन राम लोभे बदल वनस्वरन सुखनारा दिलया मंदया करना नमासि हरि हरि जनोद नमनि मान स्वामी सदानंद स्वामी महाराज की जय विश्व सर्वे सतनामया रामेश मंगल स्वामी दादा नाटे समारो करुणामि दिक्सादेना धन्यवाद करुणा करियाकिनारो जय प्रभु नमस्ते नमो दिलाको राको नवाद करो साधयाम साष्टांगनाद दुने करुणा उर्पते दिले लय करे विद्वान के हो चले रहना राम सुले प्रमायुर समा ब्रह्मण को ने करे आया कारण में सदी दुर्गणा ज्ञान लो वेदना केवा सदान लाय विधि स्वामी नारायण आदि अवसरदाति अवधना जे जे अदाय दया आज्ञा सुखार दीने दरीने दया गीता अवतार करी जान करवा ने करुणा करी बंदो मंगल मोर देव तरे सर्वोपरि श्री हरे कन्या कौशल दे सवे समर्पणा वैकी नमामि भया नामया सुगम दभावयो अविनादि मोक्षा करया मोक्षा नाम रजारिया गणपुरे ऐसी सदा करी अंतर ज्ञानतया विलापदिनी से ब्रह्मा भूतले हरिकाष्ठमाराधनी है मंगल मूर्ति महाप्रभु सदानंद स्वरूपा वंदे धर्म सति हरि नमो सदाय रूपा परम दयाळु ज्योति श्री कृष्ण सर्वात्मिक परम शेषा तमेव माता पिता तमेव बन्धो सखा तमेव तमेव विद्या द्रविणं तमेव तमेव सर्वं मम देव देव श्रीरामनाम सकलविनन्त सर्वभक्ति ज्ञानं विलासं वदते सीतां तनो स्वामीनारायण भगवान की जय लक्ष्मीनारायण देव की जय स्वामी नारायण
ध्येयं सदा परिभवग्नमभीष्टदोहम् तीर्थास्पदं शिवविरञ्चिनुतं शरण्यम् भृत्यार्तिहं प्रणतपालभवाब्धिपोतम् वन्दे महापुरुष ते चरणारविन्दम् वन्दे महापुरुष ते चरणारविन्दम् ॐ अवतारिणे श्री स्वामिनारायणाय नमो नमः। ओम श्री हरि कृष्णाय नमो नमः। ओम श्री घनश्यामाय नमो नमः। स्वामीनारायण हरे। आज तारीख 7/4/2026 विक्रम संवत 2082 चैत्र वद 5 मंगलवार। આજે શ્રી સ્વામિનારાયણ મંદિર વસઈ મુંબઈના દેવોનો પાટોત્સવ વિક્રમ સંવત 2078 અને આજે વિશ્વ સ્વાસ્થ્ય દિવસ પણ છે। પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ લાવવા માટે દર વર્ષે આ દિવસ વિશ્વ સ્વાસ્થ્ય દિવસ તરીકે WHO દ્વારા
ઉજવવામાં આવે છે કે જેથી કરીને માણસ પોતાના સ્વાસ્થ્ય વિશે જાગૃત થાય. પણ અત્યારે તો કઈ કહેવા જેવું રહ્યું નથી. ખાવા પીવાનું કઈ ઠેકાણા જ નહીં, સુવાના ઉઠવાના કોઈ ઠેકાણા નહીં. તો પછી કે આ રોગ છે, ફલાણો રોગ છે ને ઢીંગણો રોગ છે. રોગ ન થાય તો શું થાય? પછી ફરિયાદો કરે. કેવી રીતે જીવન જીવવું એની ખબર જ નથી. સત્સંગીઓ છે જે શિક્ષાપત્રીનું પાલન કરે છે એ થોડા જાગૃત અને સજાગ છે, બાકી તો જગતમાં ક્યાંય જોવા જેવું નથી અને કોઈને ઉપદેશ આપવા જેવું પણ નથી. ને કોઈને કહીએ તો તમે તમારું જુઓ, અમારી માથાકૂટ નહીં કરો. એ જ પાછા જ્યારે તકલીફ થાય ત્યારે ભગવાન પાસે આવે ને સાધુ પાસે આવે કે સ્વામી હવે આમ થયું. પછી સાધુ શું કરે ને ભગવાન શું કરે? એ કેન્સર 3જા સ્ટેજમાં છે ને 4થા સ્ટેજમાં છે. પછી ત્યાં સુધી કાંઈ ઠેકાણા હોય નહીં. પછી સ્ટેન્ડ મુકાવવા પડે ને ફલાણો કરવું પડે ને આજે 40 વર્ષના સ્ટેન્ડ મુકાવે. વિચાર કરો, 25 વર્ષના સ્ટેન્ડ મુકાવે છે. પેલા કોઈ દી જોયું હતું આવું? 25 વર્ષે સ્ટેન્ડ મૂકવાનું ક્યાંય જોયું? કોઈને હાર્ટ એટેક આવ્યો એવું કઈ સાંભળ્યું? પણ આ બધું ખાવા પીવાનું જેવું તેવું બધું બજારો ખાય અને પછી કે તબિયત ખરાબ થાય તો શું થાય? તબિયત ખરાબ ના થાય. એટલે લોકોને જાગૃત કરવા માટે આ વિશ્વ સ્વાસ્થ્ય દિવસની ઉજવણી કરવામાં આવે છે. પણ આજની યુવા પેઢી કોઈ જાગૃત થાય એવી છે નહીં. વચનામૃત ગઢડા અંત્ય પ્રકરણનું 16મું. શું આવ્યું હતું ગઈકાલે ટૂંકમાં? શું આવ્યું હતું કાલે? સ્ત્રી હોય, અંદાજ હોય, રોગી હોય, વૃદ્ધ હોય, અશક્ય હોય તો પણ એને એના પર બીમાર મૂકી રહે છે. બીજા આગેવાના જીવન હોય તો બધી વૃત્તિ એમાં કંઈ થતી નથી. તેમ આપણને ભગવાન મળે છે એમાં જેની વૃત્તિ ગુજરે તો થાય. વખતમાં જે રીતે રાખવી હોય અને જે પકડી કરેલી રીતે ન રાખે એ બધું ચરની કહેવાય. ભગવાનની જેમાં આપણે અંદરની ઋષિના આપણે એનું દર્શન જોયું. એક શહેર જ કાઢ્યું ગંધર્વનું શરીર કોઈ સારું છે કરી ચલાવતા એનું પ્રતિરતાનું વ્રત થઈ ગયું. દ્રૌપદીને વસ્ત્રાશ્રમમાં થયું એના કરતાં બધી સરસ સારું હતું. એમનું વ્રત થતું અને એ આખો પ્રસંગ કેરીના પ્રસંગથી ભગવાને સમજાવ્યું. ઘરે હોય અને ભગવાન કહે ગમે એવા પુરુષોની બીજા પુરુષોની સેવા કરે એમના પતિના શબ્દ એમાં હેત રહેતું નથી અને હેત પાતું જોતી પણ નથી. ઘર હરિભક્તોના કરે ભગવાનનું જે સર્વપ્રથમ બોલ્યું છે તે સર્વનો દેવ પ્રતિવર્તન કરી રાખે એ ગમે મુક્તાત્મા અવતાર ભગવાનમાં ભગવાન વચનાવ્રત ઉપાસનાનું વચનાવ્રત છે. બહુ ગહન છે અને બહુ ઊંડાણમાં વાત પણ જાહેરમાં થાય એવી નથી. કેમ કે બધી વાત જાહેરમાં કરીએ તો પછી બહુ તકલીફો ઊભી થાય.
એટલે આ બધી વાતો છે ગોપાળાનંદ સ્વામીએ ખૂબ સરસ વાતો કરે છે ઉપાસનાની. એટલે અમુક વસ્તુ છે એ ખાનગીમાં જ કહેવાય એવી છે, અપચો થઈ જાય એવી છે. અમુક વસ્તુ છે એ બધાને પચે નહીં. મહારાજ હતા ત્યારે નહોતી પચતી ને આજે નથી પચતી હજી સુધી, કેમ કે બહુ કઠણ વાતો છે બધી અને સમજવી પણ કઠણ છે. અને જો ન સમજાય તો અવગુણ પણ ઘણા આવે અને સત્સંગમાંથી પડી પણ જાય એવું પણ બને. પણ આપણે સહેલી રીતે થોડીક સમજવાનો પ્રયત્ન કરીએ, કોઈને અપચો ન થાય એ રીતે. કે મહારાજ કે ભગવાનના ભક્તને પણ ભગવાન સંગાથે દ્રઢ ટેગ જોઈએ અને જેવે રૂપે કરી અને ભગવાનનું દર્શન પોતાને થયું છે અને તે સંગાથે જેને પતિવ્રતાના જેવી દ્રઢ પ્રીતિ બંધાણી છે તેને મોટા મોટા જે બીજા મુક્ત સાધુ તે સંગાથે પણ પ્રીતિ થાય જ નહીં. શું કીધું? મોટા મોટા મુક્ત સંગાથે એમાં બધા જ આવી ગયા મુક્તો. ભગવાન જેવી પ્રીતિ એની સાથે ન થાય. મુક્ત સાથે પ્રીતિ કરવી કેવી રીતે કરવી કે એ આપણને ભગવાનમાં જોડે છે. ભગવાનમાં જોડવા માટે એક સહાયરૂપ ઉપકરણ છે. પણ થાય શું ખબર છે? પછી પોતામાં જ જોડાઈ જાય. જેવું છે એ મુક્તમાં જોડાઈ જાય, ભગવાન એક બાજુ રહી જાય અને મુક્તને જ પછી ભગવાન માનીને એની જ પૂજા કરે છે. ત્યાં પછી તકલીફ મોટી પડી જાય, એટલે ભગવાનને ન પામે પછી. એટલે મોટા મોટા મુક્ત સાથે પણ પ્રીતિ કરવી નહીં, એમ પ્રીતિ થાય નહીં. કેવળ જે સ્વરૂપની પોતાને પ્રાપ્તિ થઈ હોય તેને સંગાથે જ પ્રીતિ રહે. સાધુ સાથે શું કામ જોડાવાનું છે? ભગવાનમાં જોડે એ માટે, એ ભગવાનમાં હેત કરાવે એ માટે, એ ભગવાનમાં પ્રીતિ કરાવે એ માટે. આપણે ક્યાંક વર્તમાનમાં ચૂક થઈ હોય, ક્યાંક તકલીફ થઈ હોય ધર્મ નિયમમાં, તો આપણને સત્ય માર્ગ બતાવે અને સત્ય માર્ગ બતાવી અને ભગવાનની મૂર્તિમાં જોડે એ હેતુ માટે સાધુ સાથે જોડાવાનું છે. કેમ કે સાધુ સિવાય મૂર્તિ તો બહાર આવીને કઈ કહેશે નહીં. કઈ પ્રશ્ન હશે તો એનું નિરાકરણ કોણ કરશે? કે મૂર્તિ કરશે? એટલે સાધુમાં જોડાવાનું છે. પણ શું સાધુને ભગવાન નથી માનવાના? અત્યારે શું સાધુ છે ભગવાનની જગ્યાએ પછી બેસી જાય, તકલીફ ત્યાં છે. સાધુને જ ભગવાનની બાજુમાં બેસાડી દે, ત્યાં જ ભગવાન જુઓ. હા, પ્રગટ ભગવાન, પ્રગટને માનો એમ. પછી પોતાની ચેષ્ટા કરાવે ને પોતાની જ માનસી કરાવે ને પોતાની જ માળા કરાવે ને પોતાનો ફોટો પૂજામાં મુકાવે ને એને પૂજાવે. પછી દુકાન તો ચાલવી જોઈએ ને, હે કાંતિ દાદા? નહીતર દુકાન ચાલે નહીં. પાછી દુકાન ચાલવા માટે કંઈક તો કરવું પડે ને. એટલે આ બધું એની માટેનો છે સાજ શણગાર. પણ મુક્ત છે એ કેવળ ભગવાનમાં જોડાવા માટેનું સહાયક ઉપકરણ છે. અને નંદ સંતોનું જીવન જોઈએ આપણે તો એને કોઈ દિવસ પોતામાં જોડ્યા નથી. જોડા છે કોઈ ક્યાંય શાસ્ત્રમાં હોય તો દેખાડજો મને. મેં તો ઘણા બધા શાસ્ત્ર વાંચ્યા છે, પણ મને ક્યાંય એવું દેખાણું નથી કે ગોપાળાનંદ સ્વામીએ પોતામાં જોડ્યા હોય કે પોતાની મૂર્તિ પૂજામાં કોઈને આપી હોય. બ્રહ્માનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, સતાનંદ સ્વામી, આ બધા મોટા મોટા સિદ્ધ પુરુષો થઈ ગયા. એના જેવી સિદ્ધાઈ તો આજે કોઈનામાં નથી છે. પણ તોય પોતાનો ફોટો પૂજામાં આપે કે ભાઈ અમારી પૂજા કરજો, છે ને. પણ ગોપાળાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, સતાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી કોઈએ પોતાની મૂર્તિ પૂજવા માટે આપી હોય તો બતાવો કે કોઈની પહેલા જે મુક્તો થઈ ગયા એની પૂજામાં ક્યાંય જોયા તમે સાધુના ફોટા કોઈના? ક્યાંય નથી જોવા. પૂજા કોની થાય? ભગવાન અને ભગવાનના અવતાર, એના સિવાય કોઈની પૂજા થાય નહીં. શિક્ષાપત્રીનો 115મો શ્લોક વાંચી લેજો, એમાં પણ એ જ વાત કરી છે ભગવાને કે ગમે એવો સિદ્ધ દશાને પામ્યો હોય તો પણ એની પૂજા થાય નહીં, એની ઉપાસના થાય નહીં. ઉપાસના કોની થાય?
કેવળ ભગવાનની, ભગવાન સિવાય કોઈની ઉપાસના થાય નહીં. કેવળ જે સ્વરૂપની પોતાને પ્રાપ્તિ થઈ હોય તેને સંગાતે જ પ્રીતિ રહે અને તેની મરજી પ્રમાણે જ વર્તે, અને બીજાને કંઈક માને તે તો તેના જાણીને માને. બીજાને આપણે નમસ્કાર કહીએ, પૂજન કરીએ, જે કાંઈ કરીએ શું સમજીને કરીએ? એટલે બીજાને કંઈક માને તે તો તેના જાણીને માને. એવી જેને પોતાના ઈષ્ટદેવ જે ભગવાન તેને વિશે પતિવ્રતાના જેવી દ્રઢ ભક્તિ હોય અને ગમે તેવા બીજા ગુણવાનને દેખે પણ તેને વિશે હેત થાય જ નહીં. અહીંયા આપણે ગોપાળાનંદ સ્વામીની નાની એવી વાત છે, એ જોઈશું. બીજી ઘણી વાત છે પણ એ અત્યારે આપણે કરાય એવી છે નહીં. ગોપાળાનંદ સ્વામી વ્યાસ સૂત્રમાંથી વાત લીધી છે. જુઓ, આ કોઈ કપોળ કલ્પિત નથી. અને વ્યાસ સૂત્ર તો વ્યાસજીએ રચના કરી છે વ્યાસ સૂત્રની, અને વ્યાસ સૂત્ર ઉપર મુક્તાનંદ સ્વામીએ ભાષ્ય પણ કર્યું છે. શંકરાચાર્ય શાંકર ભાષ્ય પણ છે વ્યાસ સૂત્ર ઉપર, બ્રહ્મસૂત્ર ઉપર. એમ ગોપાળાનંદ સ્વામીએ પણ એના ઉપર ભાષ્યની રચના કરી છે. અને શું કહેવાય? પ્રસ્થાનત્રયી. પ્રસ્થાનત્રયી ઉપર ભાષ્યની રચના કરે પછી જ કોઈ પણ સંપ્રદાયને માન્યતા મળે, પણ એ સિવાય માન્યતા મળે નહીં. પ્રસ્થાનત્રયીમાં શું શું આવે? 3 વસ્તુ. હા, બ્રહ્મસૂત્ર ભાષ્ય અને ઉપનિષદ, આ 3 વસ્તુ છે એ પ્રસ્થાનત્રયી છે. આ 3 ઉપર ભાષ્યની રચના કરે ત્યારે જ કોઈ પણ નવા સંપ્રદાયને માન્યતા મળે, એ સિવાય માન્યતા મળે નહીં. ઉપનિષદ ઉપર, દશોપનિષદ ઉપર ગોપાળાનંદ સ્વામીએ ભાષ્ય કર્યું છે. ભગવદ ગીતા ઉપર ગોપાળાનંદ સ્વામીએ ભાષ્ય કર્યું છે. અને બ્રહ્મસૂત્ર ઉપર મુક્તાનંદ સ્વામીએ ભાષ્યની રચના કરેલી છે. એટલે આ પ્રસ્થાનત્રયી છે. એટલે આ વ્યાસ સૂત્રની વાત કરે છે જો ગોપાળાનંદ સ્વામી, કે વ્યાસ સૂત્રમાં એમ વાત છે જે બીજા અવતાર થાય છે તે જ્યાંથી આવે છે ત્યાં પાછા જાય છે. બહુ સમજવાની છે. એકાગ્ર થઈને સાંભળશો તો જ ઉતરશે, નહીતર ઉપરથી વહી જશે, ખબર નહીં પડે. બીજા અવતાર થાય છે તે જ્યાંથી આવે છે ત્યાં પાછા જાય છે, પણ અક્ષરધામને કોઈ પામતા નથી. ચોખ્ખું 1 + 1 2 જ થાય, પછી 4 ના થાય કે 3 પણ ના થાય. અને જ્યારે પુરુષોત્તમ પોતે અક્ષરધામમાંથી આવે છે ત્યારે તે વેળા બીજા અવતાર તથા મૂળ પુરુષ તથા પ્રધાન પુરુષ તથા વૈરાજ પુરુષ તથા બ્રહ્મા, વિષ્ણુ, શિવ, ઇન્દ્ર, વરુણ, કુબેર, સૂર્ય, ચંદ્રમા, યમરાજા આદિક અવતાર તથા ઐશ્વર્યાર્થી એ સર્વે પૃથ્વી ઉપર દેહનું ધારણ કરે છે. ત્યારે પુરુષોત્તમ નારાયણ સ્વયં જ્યારે આ લોકમાં મનુષ્યાકૃતિ થાય છે. આ કોણ વાત કરે છે? વ્યાસ સૂત્ર વાત કરે છે. આ કપોળ કલ્પિત વાત નથી. બ્રહ્મસૂત્ર વ્યાસજીએ જે વ્યાસ સૂત્રની રચના કરી એની અંદર આ વાત છે. એ અવતાર તથા ઐશ્વર્યાર્થી સર્વે પૃથ્વી ઉપર દેહનું ધારણ કરે છે અને પુરુષોત્તમના ભક્ત થાય છે. શું કીધું? પુરુષોત્તમના ભક્ત થાય છે. ત્યારે જેને ઉપદેશ કરે અને જે સત્સંગી થાય તથા ત્યાગી થાય ત્યારે જો એને મહારાજની સાથે હેત થાય. શું લખ્યું? પુરુષોત્તમ નારાયણની સાથે હેત થાય તથા ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને મહિમાએ સહિત ભક્તિ કરે તો તે સર્વે અક્ષરધામને પામે. શું કીધું? આ બધા જે આવે ને દેહધારીને એ ઉપદેશ કરે અને પુરુષોત્તમનું સ્વરૂપ ઓળખાવે અને એ જીવ પુરુષોત્તમમાં જોડાય અને પુરુષોત્તમની મૂર્તિમાં હેત કરે ત્યારે એ અક્ષરધામમાં જાય છે. પોતામાં નહીં જોડે. જો કોનામાં જોડે? મહારાજમાં જોડે. મહારાજની સાથે હેત થાય અને ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને મહિમાએ સહિત ભક્તિ કરે તો એ સર્વે અક્ષરધામને પામે. પણ બીજા અવતાર આદિક અહીં સાધુ તથા સત્સંગી તથા બ્રહ્મચારી રૂપે પુરુષોત્તમના આશ્રિત થયા હોય તે સાથે જે જોડાણો હોય
તેને તેઓ પોતાને ત્યાં લઈ જાય છે. શું કીધું? બીજા અવતાર આદિક અહીં સાધુ સાધુ રૂપે થાય હોય, ઘણા અવતાર સાધુ હતા. આનો અવતાર ઘણા સંતો હતા. જુઓ, ઇન્દ્રનો ચંદ્રનો અવતાર હતા, ઇન્દ્રનો અવતાર હતા, ઘણા બધા હતા. એ બધા સાધુમાં જતા, બ્રહ્મચારીઓમાં જતા બધા અવતાર આદિક. એ વખતે મહારાજ જયારે આ ભૂમિ ઉપર આવ્યા ત્યારે બધાએ મનુષ્ય દેહ ધારણ કર્યા હતા. એટલે એ અવતાર આદિક અહીં સાધુ, સત્સંગી તથા બ્રહ્મચારી રૂપે પુરુષોત્તમના આશ્રિત થયા હોય, તે સાથે જે જોડાણો હોય તેને તેઓ પોતાને સાથે લઈ જાય છે. જે એની અંદર મુક્તમાં જોડાણો હોય ક્યાં લઈ જાય? એ જ્યાં જાય ત્યાં લઈ જાય, પોતાની સાથે લઈ જાય છે. કેમ? જે જ્યાંથી આવ્યા હોય ત્યાં પાછા લઈ જાય. જે જ્યાંથી આવ્યા હોય એ ત્યાં પાછા લઈ જાય. અને અહીં આવે છે ત્યારે કાં તો એક દેહને મૂકી અને બીજે દેહ કરીને આવે છે. શું કીધું? એક દેહ જ્યાંથી આવ્યો હોય ત્યાં હોય, અને બીજા દેહ કરીને અહીંયા પૃથ્વી ઉપર પણ આવ્યા હોય, તથા બીજાને પોતાની ગાદી સોંપીને આવે છે. શું? હા, બીજાને પોતાની ગાદી સોંપીને આવે છે. અહીંયાથી માનો મુખ્યમંત્રી ક્યાંક જાય તો બીજાને કાર્યકારી મુખ્યમંત્રી તરીકે એની નિમણૂક કરી દે. પાછા આવે ત્યારે પછી ઓલાને ઉતરી જવાનું અને બેસી જવાનું એમ. એટલે પોતાની ગાદી બીજાને સોંપીને આવે છે. અને અહીં આવે છે ને અહીં આવી પુરુષોત્તમની ઉપાસના દ્રઢ કરી પોતાની ખોટ ટાળી અને પોતે જ્યાંથી આવ્યા હોય ત્યાં પાછા જાય છે. શું કીધું? પુરુષોત્તમની ઉપાસના દ્રઢ કરી હોય પછી પોતાની ખોટ ટાળી અને ક્યાં જાય? પાછા જે સ્થાનકેથી આવ્યા હોય એ સ્થાનકે પાછા જાય છે. અને પોતાની આવરદામાં જેટલા વર્ષ બાકી રહ્યા હોય તેના પૂરા કરી અને ત્યાંથી પછી અક્ષરધામમાં જાય છે. એને ત્યાં તો એટલા વર્ષ જે આવરદાના હોય તો પૂરા કરવા જ પડે. જે લોકમાંથી આવ્યા હોય એ લોકમાં એને પાછું જવું પડે, અને આવરદાના આયુષ્યના જે કઈ વર્ષ બાકી રહ્યા હોય એ ત્યાં એના પરિપૂર્ણ કરવા પડે. ને ત્યાંથી પછી ક્યાં જાય? અક્ષરધામમાં જાય છે. પણ આવરદાને ભોગવ્યા વિના પાદરા અહીંથી અક્ષરધામમાં ન જવાય છે. પાદરા અક્ષરધામમાં ન જવાય. માટે જે મુમુક્ષુ હોય તેણે ભગવાનના જેવું હેત કોઈ મુક્ત કે સાધુને વિશે ન કરવું, અને જો તેવું હેત તેને વિશે કરે તો તેને પણ પોતાને વિશે જોડે. માટે વિચારીને હેત કરવું. આ વાત અવશ્ય સમજવાની છે. કોણે કીધું? ગોપાળાનંદ સ્વામીએ. કોનો આધાર લઈને કીધું? વ્યાસ સૂત્ર. એટલે મુખ્ય મૂળ હેત ક્યાં કરવાનું છે? ભગવાનની મૂર્તિમાં. એટલે મહારાજ કહે છે જેને પોતાના ઈષ્ટદેવ જે ભગવાન તેને વિશે પતિવ્રતાના જેવી દ્રઢ ભક્તિ હોય અને તે ગમે તેવા બીજા ગુણવાનને દેખે પણ તેને વિશે હેત થાય જ નહીં. અહીંયા મહારાજ હનુમાનજીની દ્રષ્ટાંત આપે છે કે હનુમાનજી છે એ કોના ભક્ત છે? આજીવન નૈષ્ઠિક બ્રહ્મચારી છે હનુમાનજી. હનુમાનજી છે એ ચિરંજીવી છે. હજી આ લોકમાં આપણા માયિક નેત્ર દ્વારા ન દેખાય, પણ જેને સિદ્ધ દશા પામ્યા હોય જે એને દેખાય. ધર્મદેવ અને ભક્તિ માતાને દર્શન આપ્યા હતા. જુઓ, મહારાજની વન વિચરણ વખતે રક્ષા કરી હતી હનુમાનજી. તો જેને દિવ્ય દ્રષ્ટિ હોય, સિદ્ધ દશાને પામ્યા હોય એને દેખાય. અશ્વત્થામાં પણ હજી મર્યો નથી. જુઓ, એ ભટકે છે. કૃપાચાર્ય આદિક આ બધા ચિરંજીવીઓ છે. 7 ચિરંજીવોમાં એક હનુમાનજી પણ છે. વ્યાકરણના મહાપંડિત છે હનુમાનજી. પરમ વિચક્ષણ છે, પરમ બુદ્ધિશાળી છે, અને ભગવાન રામચંદ્રના આજ્ઞાંકિત સેવક છે. વાનરરાજ કેસરી અને માતા અંજની તેમના માતા પિતા હતા. કર્ણાટકમાં એમનું જન્મ સ્થાન છે. કયો? અંજની પર્વત ને? અંજની પર્વત છે ત્યાં અમે ગયા હતા દર્શન કરવા માટે. ઉપર ચડીને જવાનું છે. હજી પણ એ સ્થાન છે ત્યાં. એટલે બહુ સરસ સ્થાનક છે ત્યાં.
ત્યાં આગળ હમ્પીમાં છે ને, હા હમ્પીમાં છે, ત્યાં હજી એ સ્થાનક છે ને બહુ સરસ છે. ક્યારેક જવાનું થાય તો દર્શન કરવા જવું ત્યાં. એટલે પવનદેવ દ્વારા શિવના અંશ અંજની માતાના ઉદરમાં સ્થાપિત કરવાથી પવનદેવ પણ તેમના પિતા ગણાય છે. અને સેવકનું જો કોઈ સર્વોત્તમ ઉદાહરણ હોય તો એ હનુમાનજી છે, જેની રગે રગમાં અને આત્મામાં પ્રભુ રામચંદ્ર અને સીતા માતા સમાયેલા છે. જન્મ પછી હનુમાનજીને માતાના દૂધથી સંતોષ ન થતા માતા ફળ લેવા જ્યારે વનમાં ગયા તે દરમિયાન ભૂખથી વ્યાકુળ થયેલા હનુમાનજી સૂર્યને લાલ ફળ સમજી અને એને ગળવા માટે કૂદકો માર્યો. એ વખતે સૂર્યગ્રહણ ચાલતું હતું. રાહુને થયું કે અમારા બદલે બીજું કોઈ સૂર્યને ગળવા આવે છે, એટલે ઇન્દ્રને રક્ષા માટે બોલાવ્યા. એટલે ઇન્દ્ર છે એ હનુમાનજી ઉપર ગુસ્સે ભરાયા અને એમના ઉપર વજ્રનો પ્રહાર કરતા હનુમાનજી મૂર્છિત થઈ અને જમીન ઉપર ઢળી પડ્યા. વજ્રના પ્રહારથી હનુમાનજીના મોઢા દાઢીનું હાડકું છે એ વાંકું થઈ ગયું છે, એટલે એનું નામ શું પડ્યું? હનુ. એ વાંકું થઈ ગયું દાઢીનું, દાઢીને શું કહેવાય? હનુ. એટલે એ હાડકું વાંકું થઈ ગયું એટલે હનુ થઈ, એટલે એમને હનુમાન કહેવામાં આવે છે. એટલે આવી રીતે ઇન્દ્રે જયારે વજ્રનો પ્રહાર કર્યો અને પાડી દીધા એટલે પવનદેવને ગુસ્સો થયો. પવન પુત્ર કહેવાય ને હનુમાન. બાળકને કોઈ કાંઈ કરે તો પિતાને ગુસ્સો આવે ને, એમ પવનદેવને પણ ગુસ્સો આવ્યો. એટલે વાયુને રોકી દીધો. પવનદેવે શું કર્યું? વાયુને રોકી દીધો. વાયુ વાય જ નહીં, પછી શું થાય? હમણાં વાયુ, આ પ્રાણવાયુ બંધ થઈ જાય તો શું થાય? બધા ઢળી પડે હમણાં ને હમણાં. એટલે બધાના સંકટ, જીવ પ્રાણી માત્રના જીવ છે એ સંકટમાં આવી ગયા. એટલે અંતમાં બધા દેવતાઓએ માફી માંગી. અગ્નિ, વાયુ, જળ વગેરે દેવતાઓએ હનુમાનજીને વિવિધ વરદાનો આપ્યા અને વાયુદેવને રાજી કર્યા પછી એમણે વાયુને છોડ્યો. એટલે સીતાની શોધ, લંકીની વધ, અશોક વાટિકામાં અક્ષય કુમારનો સંહાર, લંકાદે અનેક કથા હનુમાનજીના અપ્રતિમ શૌર્યના સાક્ષી રૂપ છે. લક્ષ્મણજી જયારે મૂર્છિત થયા ત્યારે સંજીવની કોણે લાવી આપી? હનુમાનજીએ લાવી આપી. જુઓ, સંજીવની લાવી અને લક્ષ્મણજીને મૂર્છિત હતા એને પાછું જીવિત કર્યા, પ્રાણ પૂર્યા. એટલે હનુમાનજીની વિશેષતા છે. ભક્તની રક્ષા માટે સદૈવ જાગૃત છે, એટલે પ્રગટ દેવ ગણાય છે. અને એની સ્તુતિમાં જે હનુમાન ચાલીસા લખાયા છે, હનુમાન ચાલીસા એ પ્રખ્યાત છે અને ચિરંજીવી છે. અને જ્યાં જ્યાં રામ કથા થતી હોય ત્યાં હનુમાનજી પોતે પ્રગટ હોય છે અને ત્યાં રહી અને એ રામ કથાનું શ્રવણ કરે છે. એટલે ગોપાળાનંદ સ્વામીએ પણ જુઓ અનેક ભક્તોના કષ્ટ નિવારણ માટે સારંગપુરમાં કષ્ટભંજન દેવની સ્થાપના કરી છે. અને ગોપાળાનંદ સ્વામીને તો બોલવા કરતા હતા કે બોલવાનું, એની તો ઈચ્છા એવી હતી કે આને સાક્ષાત બોલતા કરી દઉં. પણ પછી ત્યાં સારંગપુરના દરબાર જીવા ખાચર, એના બીજા એક હતા, એમણે કીધું ગોપાળાનંદ સ્વામી કે આમાં આટલું બધું તમે દૈવત મૂકશો તો પછી ધોલેરા ગઢપુર કોણ જશે? એટલે ગોપાળાનંદ સ્વામીનો દ્રષ્ટિ ભંગ થયો અને પછી નહીતર બોલતા કરે, ધ્રુજતા તો કરી જ દીધા હતા હનુમાનજીને પોતાની ત્રાટકથી. એટલે આવા ચમત્કારી હનુમાનજી છે. આજે જુઓ સારંગપુરમાં કેટલા ભક્તોનું મહેરામણ થાય છે. હનુમાનજી છે એ વેદજ્ઞ છે, જ્ઞાન શિરોમણી છે, વિચારશીલ છે, તીક્ષ્ણ બુદ્ધિ છે, અતુલ પરાક્રમી છે, નિપુણ સંગીતજ્ઞ અને ગાયક પણ છે. અને દરેક અવતારમાં એમણે દરેક અવતારોની સેવા પણ કરી છે. રામ અવતાર પછી જે અવતારો થયા દરેક અવતારોની હનુમાનજીએ ખૂબ સેવા કરી છે. એટલે અહીંયા હનુમાનજીનું દ્રષ્ટાંત આપે છે કે હનુમાનજી જે છે એ રઘુનાથજીના ભક્ત છે. રામાવતાર પછી બીજા કેટલાક ભગવાનના અવતાર થયા છે, પણ હનુમાનજીને રામચંદ્રજીને વિશે જ પતિવ્રતાના જેવી ભક્તિ છે. તે માટે હનુમાનજીની ભક્તિ છે કેવી છે? પતિવ્રતાના જેવી છે.
એવી રીતે જે ભગવાનના ભક્તની ટેક હોય તેની પતિવ્રતાના જેવી ભક્તિ કહેવાય, અને જેનું અંગે એવું ન હોય તો તેની વ્યાભિચારિણીના જેવી ભક્તિ કહેવાય. માટે જાણી જોઈ અને પોતાનું નાક કપાય એવી ભક્તિ ન કરવી, અને ભગવાનના ભક્તને તો સમજી વિચારીને પતિવ્રતાના જેવી દ્રઢ ભગવાનની ભક્તિ કરવી. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કાર શ્રી સ્વામિનારાયણ નીલકંઠમ ભજ. સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામી નારાયણ નારાયણ નારાયણ. સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ.